हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण सबने। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हाँ, हरे कृष्णा। हरे कृष्ण माता प्रणाम। जी, दंडवत प्रणाम। हरे कृष्णा, हरे दंडवत कृष्णा, प्रणाम दंडवत माता जी। प्रणाम। हरे कृष्णा माता जी, दंडवत हरे प्रणाम। कृष्णा, हरे कृष्णा। अमरीशपुरा प्रभु जी, क्या है प्रभु जी? हाँ प्रभु जी, हरे कृष्णा प्रभु जी। आपने आप दो। हरे कृष्ण माता जी। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण मुकेश प्रभु जी, परेश प्रभु जी, मीरा पट्ट माता जी, अमरीशपुरा प्रभु जी, दयानिता हरिणी माता जी, हिरल पाठक माता जी, कीर्तिमान सज्जी पुत्र प्रभु जी, हरे कृष्ण स्वाति माता जी, हरे कृष्ण भावना बेन हरे माता जी, कृष्ण माता जी। हरे कृष्ण, हरे कृष्ण, हरे कृष्ण प्रभु जी, हरे हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। कृष्ण दंडवत प्रणाम। दंडवत આપણે प्रणाम माता जी। હા દંડવત પ્રણામ। આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ પૂર્વક પ્રાર્થના કરીશું, કારણ કે આપણે પહેલા બી મેં કીધું હતું કે પ્રાર્થના છે એ આપણે હૃદયથી કરવી જોઈએ, કે પ્રાર્થના ભગવાન છે એ મૂંગા લોકોની પણ સાંભળે છે। તો આપણે તો બોલી શકીએ છીએ, તો આપણે હૃદયથી પ્રાર્થના કરીએ ભગવાનને કે આપણે આજે એ ભાગવતમના બધા શ્લોક ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ જ્યારે કોઈ વ્યક્તિ એને ડિટેલમાં સ્ટડી કરે છે તો એને એમ લાગે છે કે આ શ્લોક પણ ખૂબ મહત્વનો છે। આ શ્લોક જેમ જેમ આપણે અભ્યાસ કરતા જઈએ છીએ તેમ તેમ આપણને થતું જાય છે કે આ શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે। તો આપણને સમજાઈ જાય અને આપણે શ્લોકને જીવનમાં ઉતારી શકીએ એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सकलरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधा कान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छात् कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नाम्ने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे हरे कृष्णा कृष्णा हरे कृष्ण कृष्णा कृष्ण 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 हरे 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 राम हरे राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्
નારાયણં નમસ્કૃત્યં નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયામુદીરયેત. શૃण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः. अन्तःस्थोय भद्राणि विधुनोति सुरत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. भगवति उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. ભાગવતમના દરરોજ શ્લોકનું પઠન શ્રવણ કીર્તન કરવા આપણને ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય છે. અને બાય પ્રોડક્ટ રૂપે એટલે કે જેને કહેવાય ને કે કોઈ વસ્તુ આપણે બનાવતા હોય તો સાઈડ અમુક લાભ હોય, તો જે એક સાઈડ પ્રોડક્ટ છે કે આપણા બધા અભદ્ર અકલ્યાણ બધું નષ્ટ થઈ જાય છે. એટલા બધા ઉત્તમ શ્લોક છે. અને મેં આગળ પણ કીધું હતું કે ભાગવતમના શ્લોકનું જ્યાં શ્રવણ પઠન થાય છે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાન છે એ પોતે બધી ઉપસ્થિત રહે છે. એટલું બધું આપણે શ્લોકનું ઇમ્પોર્ટન્સ છે. અને આપણે બધા, તમે બધા તો ખૂબ ખૂબ ભાગ્યવાન છો. અને તમારા હૃદયમાં જે પરમાત્મા બિરાજમાન છે એ પરમાત્મા છે એ મારા હૃદયમાં મારા આત્મા સાથે કનેક્ટ કરી અને મને બોલાવી રહ્યા છે. અને હું આપ સાથે આજે આ સંગત એટલે કે જે આપણે સાધુ સંઘ કરી રહ્યા છીએ, તો આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સવારમાં આવી જાઓ છો અને જે અત્યારે હમણાં જોઈન થયા છે એમનું પણ ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. કીર્તિમાં સચ્ચિપુત્ર પ્રભુજી આજના જપા ઓરિસના નામ લેશો પ્લીઝ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આનંદ પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, જગન માતા જયશ્રી માતાજી, રાધેન્દ્ર પરધારિયા પ્રભુજી, જયશ્રી બાપ પરમાર માતાજી, વિક્રમી કૃષ્ણા પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, હેમા મોદી માતાજી, કુમુપ સપ્તર્ષિ માતાજી, મુક્તિ ટેલર માતાજી, હેમા ત્યાગી માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, દર્શના ભટ્ટ માતાજી, હેતલ વસિયા માતાજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, મુકેશ કાપડિયા પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણા પ્રભુજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, નિર્મલા બારોટ માતાજી, કીર્તિ મોના અંધારિયા માતાજી, जिगीशा पटेल माताजी, मुकेश मकवाणा प्रभुजी, नैना जाडेजा माताजी, गीता प्रिया व्रजरानी माताजी, हरा प्रिया विमला माताजी, भूपत मोरवाड़िया प्रभुजी, विशाल आहिर प्रभुजी, वेलुबा वाघेला प्रभुजी, विमला व्रजरानी माताजी, जीएश्वर कृष्णा चंद्र प्रभुजी, भावना वाघेला माताजी, नैनेश करकर प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, मंदाकिनी करुणा माताजी, कुलवती सुदेवी माताजी, स्वाति माताजी, सुरेश भाई प्रभुजी, कोमल गौर माताजी, उर्मिला साधु माताजी, हेमंगी हरिप्रदा माताजी, गौर गुरुनाथ प्रभुजी, कृपाली लाडवा माताजी, रंजन प्रजापति माताजी,
હરે કૃષ્ણ માતાજી, ટોટલ 55 હતા આજે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ. ખૂબ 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 અભિવાદન કરું છું સર્વ જપા વોરિયર્સના. હું તો જપા વોરિયર્સ જ કહીશ, કારણ કે સવાર સવારમાં આપણે આપણા મન, આપણી બુદ્ધિ અને આપણા શરીર, આ ત્રણેયની લડાઈ ચાલતી હોય છે. અને આપણે બધા સવારમાં, આપણે બધાનો અનુભવ છે, કારણ કે આપણે બધા જપા વોરિયર્સમાં ભાગ લઈ રહ્યા છીએ, એટલે ખ્યાલ છે કે આપણે કેવું યુદ્ધ કરીએ છીએ સવારમાં મન સાથે. બરાબર છે? તો બધા જપા વોરિયર્સનું હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજે આપણે ભાગવતમ, શ્રીમદ ભાગવતમ કેન્ટો બીજો અધ્યાય ચોથો અને શ્લોક નંબર 17 લેશું આજે આપણે. પેલા હું શ્લોક આખો પછી આપણે રીડ કરશો બધા પાછળથી મારી સાથે. હરે કૃષ્ણ. શ્લોક નંબર 2.4.17. તપસ્વિનો દાન પરાય શશ્વિનો મનસ્વિનો મંત્રવિદઃ સુમંગલાઃ ક્ષેમં વિંદન્તિ વિનાય દર્પણમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. તપસ્વિનો દાન પરાય શશ્વિનો મનસ્વિનો મંત્રવિદઃ સુમંગલાઃ તપસ્વિનો ક્ષેમં વિંદન્તિ વિનાય દર્પણમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. ક્ષેમં તપસ્વિનો દાન પરાય શશ્વિનો મનસ્વિનો મંત્રવિદઃ સુમંગલાઃ ક્ષેમં વિંદન્તિ વિનાય અર્પણમ તસ્મૈ સુભદ્ર નમો નમઃ. યસ પ્રભુજી. તપસ્વિનો દાન પરાય શસ્વિનો મનસ્વિનો મંત્રવિદ સુમંગલા. તપસ્વિનો દાન પરાય શસ્વિનો મનસ્વિનો મંત્રવિદ સુમંગલા. ક્ષેમં ન વિંદન્તિ વિનાય દર્પણમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. તપસ્વિનો દાન પરાય શસ્વિનો મનસ્વિનો મંત્રવિદઃ સુમંગલાઃ. તપસ્વિનો દાન પરાય શસ્વિનો મનસ્વિનો મંત્રવિદઃ સુમંગલાઃ. ક્ષેમં ન વિંદન્તિ વિનાય દર્પણમ તસ્મૈ સુભદ્ર શ્રવસે નમો નમઃ. વિનાય તર્પણમ સુભદ્ર શ્રવસે નમો નમઃ. તપસ્વિનો દાન પરાય શસ્વિનો મનસ્વિનો મંત્રવિદ સુમંગલા.
तपस्विनायनपराय शश्विनो मनस्विनहं सुमङ्गला श्रीमां न विन्दन्ति विनाय दर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः। विनाय दर्पणं तस्मै सुभद्राश्रवसे नमो नमः। तपस्विनो दानपराय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलाः। तपस्विनो दानपराय मनस्विनो मंगलाः। क्षेमं न विन्दन्ति विनाय दर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः। नमो नमः। सुभद्राय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलः। क्षेमं न विदन्ति विनाय दर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः। विनाय दर्पणं तस्मै सुभद्राश्रवसे नमो नमः। तपस्विनो दानपराय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलाः। तपस्विनो दानपराय यशस्विनो क्षेमं न विन्दन्ति विनाय दर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः। दर्पणम् तस्मै तपस्विनो दानपराय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलाः। तपस्विनो दानपराय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलाः। क्षेमं न विन्दन्ति विनाय दर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः। विनाय दर्पणं तस्मै सुभद्राश्रवसे नमो नमः। तपस्विनो दानपरायस्विनो मनस्विनो मंत्रविदः सुमंगला। तपस्विनो दानपराय यशस्विनो मनस्विनो मंत्रविदः सुमंगलाः। क्षेमं न विदन्ति विनाय दर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः। क्षेमं न विदन्ति विनाय दर्पणं तस्मै सुभद्राश्रवसे नमो नमः। यस माताजी।
तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गला क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः तपस्विनोपानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गला तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गला हेमं न विदन्ति विना यदर्पणम् तस्मै सुभद्रश्रवसे नमो नमः क्षेमं न विन्दन्ति विना तस्मै नमो नमः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः तपस्विनो दानपरायशस्विनो मन्त्रविदः सुमङ्गलः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गल तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः तपस्विनो दानपरायशस्विनो तस्मै सुभद्राश्रवसे नमो नमः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः तस्मै दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः तपस्विनो दानपरायशस्विनो मनस्विनो मन्त्रविदः सुमङ्गलः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः क्षेमं न विन्दन्ति विना यदर्पणम् तस्मै सुभद्राश्रवसे नमो नमः
તપસ્વીનો દાન પરા યશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલઃ તપસ્વીનો દાન પરા યશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ કેમં ન વિંદન્તિ વિનાય દર્પણં તસ્મૈ સુભદ્રશ્રવસે નમો નમઃ તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલા તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલા હેમં ન વિદન્તિ વિનાયદર્પણં તસ્મૈ સુભદ્રા સવસે નમો નમઃ ક્ષેમં ન વિંદન્તિ તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલઃ તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલઃ ક્ષેમં ન વિંદન્તિ વિનાય દર્પણં તસ્મે સુભદ્ર સ્રવસે નમો નમઃ તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલા તપસ્વીનો દાન પરાયશસ્વીનો મનસ્વીનો મંત્રવિદ સુમંગલઃ કેમં રવિંદાતિ વિના દર્પણં તસ્મે સુભદ્ર સ્રવસે નમો નમઃ હરે કૃષ્ણ કે બહુ બધા લોકો વાંચ્યો બધાએ બરાબર તો લગભગ એટલા બધા સહેલો શ્લોક છે કે યાદ અડધો શ્લોક તો યાદ રહી એક બે લીટી તો આપણને યાદ રહી જ ગઈ હશે શબ્દો એટલા ઈઝી છે કે આ જ શબ્દો છે એ દાન યશ આ શબ્દો આપણે ગુજરાતીમાં પણ વાપરતા હોઈએ છીએ બરાબર છે ને તો આપણે બધાને આ શ્લોક એને કહેવાય કે એટલો સરસ સમજવામાં સહેલો છે કે આપણને બધાને આટલી બધી વખત આપણે બધાએ વાંચ્યો આપણને બધાને યાદ પણ રહી જાય બહુ સરસ શ્લોક છે તો આપણે શબ્દાર્થ લેશું તપસ્વીનઃ બહુ મોટા વિદ્વાન ઋષિ દાન હા મોટા દાની મોટા દાની યશસ્વીનઃ મોટા લબ્ધ પ્રતિષ્ઠિત લોકો મોટા લબ્ધ પ્રતિષ્ઠિત લોકો મનસ્વીનઃ મોટા તત્વવેતા અથવા યોગી યોગી મંત્રવિદઃ વૈદિક મંત્રોનો પાઠ કરવા વાળા સુમંગલાહ વૈદિક સિદ્ધાંતોના
કટ્ટર અનુયાયી ક્ષેમમ સકામ ફળ ન કદાપી નહીં વિંદંતી પ્રાપ્ત કરે છે યત અર્પણમ સમર્પણ મયી સુભદ્ર શુભ શ્રવસે તેના વિશે શ્રવણ કરી નમઃ મારા નમસ્કાર નમઃ પુનઃ પુનઃ નમસ્કાર ભાવાર્થભાઈ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. હું સર્વ મંગલમય ભગવાન શ્રી કૃષ્ણને વારંવાર સાદર પ્રણામ કરું છું, કારણ કે મહાન વિદ્વાન ઋષિજનો, મોટા દાની, યશસ્વી કાર્યકર્તા, મોટા તથા યોગી, મોટા વેદ પાઠી તથા વૈદિક સિદ્ધાંતોના મોટા અનુયાયી, મહાન ગુણોને ભગવત સેવામાં સમર્પિત કર્યા વિના કોઈ ફળદાયી પરિણામ પામી શકતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ભાવાર્થ બાદ શીલા પ્રભુપાદની જય. વિદ્યામાં પ્રગતિ, દાનશીલ વૃત્તિ, રાજનૈતિક, સામાજિક કે ધાર્મિક નેતૃત્વ, તાત્વિક ચિંતન, યોગાભ્યાસ, વૈદિક અનુષ્ઠાનમાં નિપુણતા અને મનુષ્યના એવા ઉત્તમ ગુણોને તેની સિદ્ધિ પ્રાપ્ત કરવામાં ત્યારે જ સહાયક બને છે જ્યારે તેમનો ઉપભોગ ભગવત્સવમાં થાય છે. આમ કર્યા વિના મનુષ્યના આવા સર્વગુણ તેને માટે કષ્ટના કારણ થઈ પડે છે. દરેક વસ્તુનો ઉપયોગ કાં તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે અથવા તો પોતાના સિવાય અન્યની સેવા માટે થઈ શકે છે. સ્વાર્થના પણ બે પ્રકાર છે, નિસ્વાર્થ અને વિસ્તૃત સ્વાર્થ. પરંતુ આ બંને પ્રકારના સ્વાર્થમાં કોઈ અંતર નથી. નીચ સ્વાર્થ ખાતર ચોરી કરવામાં આવે કે પરિવારના સ્વાર્થ માટે, તેનો પ્રકાર એક જ હોય છે, અપરાધમય. કોઈ ચોર પોતાને ખાતર નહીં પરંતુ દેશ યા સમાજના હિતાર્થે ચોરી કરવાને કારણે પોતાને નિર્દોષ ગણાવે તો કોઈ પણ દેશના કાયદા દ્વારા તેને ક્ષમા આપી શકાતી નથી. જીવાત્માનો સ્વાર્થ ત્યારે જ પૂર્ણતા પામે છે જ્યારે આવો સ્વાર્થ ભગવાનના સ્વાર્થથી અભિન્ન હોય છે. સામાન્ય મનુષ્ય આ જ્ઞાનથી રહિત હોય છે. દાખલા તરીકે શરીર તથા આત્માનું સાથે સાથે પાલન પોષણ કરવામાં કરે તો સ્વાર્થ છે. મનુષ્ય શરીરના એટલે કે વૈયક્તિક કે સામાજિક પાલન અર્થે ધન કમાય છે, પરંતુ જો ભગવત ચેતના ન હોય તો ભગવાન સાથેનો સંબંધ પામવા શરીરનું ઉચિત પાલન ન થાય તો શરીરને આત્માનું એક સાથે પાલન કરવાના બધા ઉત્તમ પ્રયાસો પશુના આવા પ્રયાસો સમાન થાય છે. માનવ શરીરનું પાલન પોષણ કરવાનો આશય પશુના આશ્રયથી જુદો છે. તે જ પ્રમાણે ભણતરમાં પ્રગતિ, આર્થિક વિકાસ, દાર્શનિક સંશોધન, વેદ સાહિત્યનો અભ્યાસ અથવા તો પુણ્ય કર્મો કરવા જેમ કે દાન, દવાખાના ખોલવા અને અન્ન વિતરણ કરવું, એ બધું ભગવાનના સંબંધે થવું ઘટે. એવા બધા કાર્યો તથા પ્રયાસોનો ઉદ્દેશ ભગવાનની પ્રસન્નતા હોવો જોઈએ, નહીં કે કોઈ અન્ય સત્તા એટલે કે વ્યક્તિગત કે સામૂહિક ના સંતોષ અર્થે. સંચિત હરિતોષણમ ભગવદ્ ગીતા 9.27 એ જ સિદ્ધાંતની પુષ્ટિ કરવામાં આવી છે. તેમાં કહ્યું છે કે આપણે જે કંઈ દાન આપીએ અથવા તો જે તપસ્યા કરીએ તે બધું ભગવાનને સમર્પિત કરીને કે તેમના નિમિત્તે કરવું જોઈએ. ઈશ્વર વિહીન માનવીય સભ્યતાના ચતુર નેતાગણ જ્યાં લગી ભગવત ભાવનામય કાર્ય ન કરે ત્યાં લગે કેળવણી વિષયક ઉન્નતિ યા આર્થિક વિકાસના વિશિષ્ટ પ્રયાસોમાં સફળ થશે નહીં. ભગવત ભાવનામય થવા માટે મનુષ્ય સર્વમંગલમ ભગવાન વિશે એ રીતે શ્રવણ કરવું ઘટે જે રીતે ભગવદ્ ગીતા તથા શ્રીમદ ભાગવતમાં વર્ણન થયું છે. હરે કૃષ્ણ. માતાજી ધન્યવાદ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ આભાર. બહુ સરસ ભાવાર્થ વાંચવા બદલ.
ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य पुरुषोत्तमे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे कृष्ण। બહુ શ્લોક પ્રભુપાદે તો આપણે જોયું ને, ભાવાર્થ બધાએ સાંભળ્યો કે બહુ સરસ પ્રભુપાદે શ્લોક સમજી દીધો છે. આમાં હવે પ્રભુપાદ થી વિશેષ આપણે છીએ જ નહીં, બરાબર. આપણે કઈ એટલું બધું વિશેષ કઈ ઇન્પાનું કઈ છે જ નહીં કે આપણે જેને કઈ સમજાવવું પડે. એટલો બધો ઈઝી શ્લોક છે સમજવો, અને આ શ્લોકને જીવનમાં ઉતારવો પણ ઈઝી છે. પણ એના માટે આપણે શું કરવું પડે? તો સૌથી પહેલા આપણને રવિવારે પૂર્ણિમા ગૌરાંગી માતાજીએ પ્રાર્થના માટે જ કીધું હતું. સુખદેવ મહારાજથી પોતે પણ પેલા પ્રાર્થના કરે છે, અને ગઈકાલે અને પરમ દિવસે આપણને માતાજીએ સમજાવ્યું હતું કે કોણ પ્રાર્થના કરી શકે, કોણ ભગવાનને ભજી શકે, એ પણ સમજાવ્યું. તો પ્રાર્થના કરવાની તો આપણને આચાર્યો સમજાવે છે કે પ્રાર્થના કેવી રીતે કરવી. જો પ્રાર્થના તો બધા કરતા જ હોય છે, બરાબર. તો પ્રાર્થના કરવા માટે પણ શાસ્ત્રોની અંદર તબક્કા બતાવ્યા છે. કોઈને કદાચ ખ્યાલ હોય તો કે પ્રાર્થના કરવાની શું પદ્ધતિ છે? હરે કૃષ્ણ માતાજી. હા માતાજી. હા, પહેલા તો ભગવાનના ગુણગાન ગાવાના, પછી એમને નમસ્કાર કરવાનું, પછી એમના સમય યાચના કરવાની, અને પછી એમની પાસે વિનંતી કરવાની. હરે કૃષ્ણ. યસ, ખૂબ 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 બહુ સુંદર. માતાજીએ ખૂબ અભ્યાસ કરેલો છે કે ભગવાનને પ્રાર્થના માટેના એ જ નહીં કે ભગવાન પાસે જઈને તરત માગી લીધું, ભગવાન આમ. પેલા ભગવાનના ગુણગાન કરવાના, પ્રણામ કરવાના, પછી આપણા વિશે ભગવાન હું તો પતિતમાં પતિત જીવ છું, મારી કોઈ લાયકાત નથી, બરાબર. અને પછી આપણે જે કઈ રજૂઆત કરવાની છે. જો શુદ્ધ ભક્ત હોય એની વસ્તુ અલગ છે, અને આપણે પતિત જીવો છીએ તો આપણે પ્રાર્થના કેવી રીતે કરવી જોઈએ એ આપણે શાસ્ત્રમાં પદ્મ પુરાણમાં આનો ઉલ્લેખ છે કે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ. તો આ પ્રાર્થના સુખદેવ મહારાજ પોતે 12મા શ્લોકથી પ્રાર્થના કરી રહ્યા છે, અને હજી પણ ભગવાનને પ્રાર્થના જ કરે છે, અને પ્રાર્થના કરતા કરતા ભગવાનના ગુણગાન ગાય છે. સરસ રીતે ભગવાન પ્રાર્થના એવી રીતે પ્રાર્થના કરે છે. સુખદેવ મહારાજ એમ કહેવા માંગે છે કે હું જે કઈ શબ્દ બોલી રહ્યો છું એ શબ્દો છે એ મારા છે એ બીજાના હૃદય સુધી એવી મને શક્તિ આપો. તો આપણે પણ હું પણ એ રીતે જ આપણે પ્રાર્થના કરીએ છીએ, કહીએ એ બીજા સુધી પહોંચે, કે જેથી કરીને જે આપણો જે મેન આમ ઉદ્દેશ છે ભગવત પ્રાપ્તિ છે, પણ છતાં ભગવાન એમ કે છે ને કે જે ભક્ત મારો પ્રચાર કરે છે એ વ્યક્તિ મને. તો હવે આપણે જો કેવું થાય છે કે આપણે ઘણા બધા લોકોને કહેતા હોઈએ છીએ તો બધાના હૃદયમાં વાત ઉતરતી નથી ને. તો એના માટે પણ ભગવાનને પ્રાર્થના કરવી જરૂરી છે. તો ભગવાનને પ્રાર્થના પદ્ધતિસર આપણે કરીશું તો આપણા જે શબ્દો છે એ ભગવાનને આપણે પ્રાર્થના કરવાની, જે રીતે સુખદેવ મહારાજ કહે છે ભગવાન હું જે શબ્દ બોલું છું એ શબ્દ સામેવાળાના હૃદયમાં એનો પ્રવેશ થાય. તો આપણે બી શબ્દો જે બોલીએ એ એવી રીતે બોલીએ કે જેથી કરીને સામેની વ્યક્તિના હૃદયમાં એનો જેને કહેવાય કે અંદર પ્રવેશ થઈ જાય. તો પ્રાર્થનામાં ખૂબ તાકાત છે. આપણે બધા જાણીએ છીએ કે પ્રાર્થનામાં ખૂબ ખૂબ તાકાત છે. અને આ જે શ્લોક છે, આપણે આજે આ શ્લોક વાંચ્યો છે કે એ શ્લોક તો જેને કહેવાય ને કે આપણે બધા એકદમ ઈઝી સમજી શકીએ છીએ. અને આવો નવો શ્લોક ભગવદ ગીતામાં પણ છે. કોઈને ભક્તિશાસ્ત્રના બધા સ્ટુડન્ટ છે ખબર હશે. હરે કૃષ્ણ. આવો શ્લોક આપણે ભગવદ ગીતામાં છે. હા માતાજી, ઓલો વેદેશ હરી બોલ ચંદ્રિકા માતાજી. હરી બોલ 8.28 વેદ યજ્ઞેષુ તપસ્સુ ચૈવ દાનેષુ યક્ત પુણ્ય ફલમ. હા, યજ્ઞેષુ તપસ્સૈવ દાનેષુ યત પુણ્યકરમ વિદિત્યા. હરી બોલ. હા બોલો માતાજી. યત્તિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમુપૈતિ ચાદ્યમ. બરાબર છે. તો આપણને ભગવાન ભગવદ ગીતામાંથી સમજાવતા આવ્યા છે. અને એક શબ્દ છે ક્ષેમમ. એ ક્યાં આવે છે એ તો બધાને ખબર હશે. યસ,
તો ક્ષેમમનો અર્થ અહીંયા આપણને ક્ષેમમનો અર્થ આપ્યો છે સકામ ફળો, બરાબર. તો ક્ષેમમનો બીજો અર્થ પણ બહુ સરસ થાય છે. એ શું છે? ભગવદ ગીતામાં પણ આપ્યો છે. વહન કરું છું. યસ, વહામ્યહમનું વહમ. પણ માતાજી ક્ષેમમનું રક્ષણ રક્ષણ કલ્યાણ. હા, રક્ષણ કલ્યાણ, બરાબર. તો આ શ્લોકની અંદર શું કીધું છે? ગમે એવું તપ કરો. આપણે ભગવદ ગીતામાં ભગવાન સમજાવે છે ગમે તેવું દાન કરો, અને ગમે તેવી કોઈ વ્યક્તિ ખૂબ મોટું મહાન વ્યક્તિ હોય, મોટો ફેક્ટરીનો માલિક હોય, એના ગુણગાન ગાઓ, બરાબર છે. પછી ભગવાન કે છે મનસ્વીનો, એટલે કે મોટા મોટા યોગી, તત્વવેતા યોગી, અને મંત્રવિદા એટલે કે જે વેદના મંત્ર બોલતા હોય, બરાબર છે. તો આવા બધા જે વૈદિક સિદ્ધાંતોમાં એકદમ પારંગત હોય, તો આવા બધા છે. જો એ લોકો ક્ષેમમ ન વિંદંતી, કે જ્યારે એ લોકો વિના યત અર્પણમ, ભગવાનને અર્પણ કરતા નથી, તો એ જીરો છે. અહીંયા આ શ્લોકનો અર્થ શું છે? કે એ બધું જીરો છે, બધું જીરો છે. ગમે તેટલું તપ કરો, ગમે તેટલું દાન કરો, એ બધું જીરો છે. તો આનો અર્થ શું થયો? કે આપણે ઘણી વખત આપણે બી સામાન્ય માણસ છીએ, તો ઘણા લોકો બહુ જ દાન કરતા હોય, અથવા તો આપણે જોઈએ છીએ કે મોટા મોટા આશ્રમ બનાવતા હોય, અથવા તો કોઈ ભોજનશાળા બનાવતા હોય, ભોજનાલય બનાવતા હોય, ભૂખ્યાને ભોજન આપતા હોય. અમારા અહીંયા છે એક બહુ મોટા નેતા છે, અને એ પોતે 4 રૂપિયામાં બધાને જમાડે છે, બરાબર. તો લોકો એના બહુ જ ગુણગાન ગાય છે, બહુ જ ગુણગાન ગાય છે કે હા, એ 4 રૂપિયામાં બધાને જમાડે છે. તો ભગવાન એમ કે છે કે આવા લોકોના તમે ગુણગાન ગાશો તો એનો જીરો આવશે. કઈ ફળ? ભગવાન એમ કહે છે કઈ જ કરતા કઈ જ ફળ નહીં મળે. વસ્તુ તમે કરશો એટલે કે કહીએ એમ કહેવાય કે 1 જીરો મૂકો, એની આગળ જીરો મૂકો, એની આગળ જીરો મૂકો, અમને 6 જીરો, પણ જ્યાં સુધી એની આગળ 1 નહીં આવે, એકડો નહીં આવે, તો એ બધા જીરો છે એ શૂન્ય છે. આ 6 જીરો આવ્યા, બરાબર. તપસ્વી, દાન, યશ, મનસ્વીનો, મંત્ર, સુમંગલા, એ 6 જીરો આવ્યા, અને 6 જીરોની આગળ જ્યાં સુધી 1 નથી ત્યાં સુધી એ બધું છે જીરો. તો આ વસ્તુ આપણને ભગવાન ભગવદ ગીતામાં પણ સમજાવે છે, અને આપણને આપણા આચાર્ય પણ સમજાતા હોય છે કે કોઈ વસ્તુ તમે ગમે એટલી કરી લો, પણ જો તમે ભગવાનને અર્પણ કરતા નથી તો એ બધું જીરો છે. એટલા માટે આપણને શરૂઆતમાં જ ભોગ ધરાવવાનું કહે છે. તો કોઈ આપણને ભોગ ધરાવવો ખૂબ ઈઝી છે, છતાં પણ ભગવાનને ભોગ અર્પણ કેમ નથી કરતા લોકો? એનું કઈ કારણ હશે. કાલે માતાજી હિન્ટ તો આપી છે આપણને કે લોકો ભોગ શા માટે ધરાવી શકતા નથી. ભગવાન કહે છે કે તમે મને ભોગ ધરાવો, ભોગ ધરાવો. બીજું કે ભગવાન શું ભોગના ભૂખ્યા છે? ભોગ શા માટે ધરાવવો જોઈએ આપણે? એ લોકો ભાવનાથી. ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે માનતા જ નથી, એટલે એ લોકો ભોગ ધરાવી શકતા નથી. હરી બોલ, બહુ સરસ. એ લોકો માની શકતા નથી કે ભગવાન છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. રાધાનાથ મહારાજનું એમના લેક્ચરનું એમણે એક એક્ઝામ્પલ આપ્યું હતું. એ બિહારમાં ગયા હતા, તો બિહારની અંદર એક વ્યક્તિનું બહુ જ નામ હતું કે બધા લોકો એમ કહેતા હતા કે એ વ્યક્તિ 24 કલાક રામ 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 બોલે છે. તો રાધાનાથ મહારાજને એમ થયું કે આટલો સરસ ભગવાનનું પવિત્ર નામ કરે છે, તો ચલો હું એને મળવા જાઉં. તો રાધાનાથ મહારાજ એ બિહારમાં એ ભાઈને મળવા જાય છે. તો એ ભાઈના ઘરે જાય છે, તો એ ભાઈ એને જમવાનું આમંત્રણ આપે છે, જમવા જાય છે. મહારાજ એ ભાઈ જમવા બેસે છે, પેલા ભાઈ ભોગ ધરાવે છે. હવે આપણે જયારે કોઈના ઘરે જમવા જઈએ તો વાતચીત તો કરીએ ને, એટલે વાતચીત આપણે ચાલુ થાય છે. તો વાતચીત કરતા કરતા મહારાજને એવી ખબર પડે છે કે પેલા વ્યક્તિ તો શું કામ નામ લેતો હોય છે કે એ એવું માને છે કે હું રામ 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 બોલીશ તો હું પણ એકવાર રામ બની જઈશ. એટલે કે એનો આશય શું હતો? ભગવાન બનવાનો. રાધાનાથ મહારાજને તો જેને કહેવાય ને કે હું તો ક્યાં પ્રસાદ લેવા બેઠો, એમ થયું ઉભો થઈ જાઉં કે શું, કે આ વ્યક્તિ ભગવાનને ભોગ ધરાવે છે તો એટલા માટે કે એ પોતે ભગવાન કરતા મહાન થવા માંગે છે. તો એ વ્યક્તિ ભગવાનને ભગવાન માની શકતો જ નથી. ભગવાનને ભગવાન એટલા માટે માને છે કે હું ભગવાન બની જાઉં એમ.
તો આવા લોકો ભગવાનનું નામ લે છે છતાં પણ સમજી શકતા નથી કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે, એમને કેવી રીતે ભોગ આપવો જોઈએ. એટલે ભોગ અર્પણ કરવો એ આપણે કરી શકીએ છીએ, સામાન્ય લોકો કરી શકતા નથી, કારણ કે એ લોકો સમજી શકતા નથી કે ભગવાન છે એ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમને ભગવાન તરીકે માની શકતા જ નથી, અને એટલા માટે એ લોકો ભોગ થઈ શકતા નથી. અને આમ રાધાનાથ મસાઈ મહારાજ કહે છે, જે લોકો રામ નામ નથી કરતા ને, તો એ લોકો જે ગંગા તટે ઉભા હોય ને, ગંગાના તટે ઉભા હોય ને તોય તરસ્યા મરી જશે. ભગવાનના નામનું જપ એટલું બધું, એટલે આ શ્લોકની અંદર મહત્વ આપણે જો સમજીએ કે જો આમાં ન ક્ષેમમ ન વિંદંતી વિના યદ અર્પણમ, આપણે એના બદલે ક્ષેમમ વિંદંતી યદ અર્પણમ કરવું હોય તો યદ અર્પણમ કરવું પડે, ખાલી અર્પણ કરવું પડે. આ શ્લોકને આપણે જો એમ તસ્મૈ સુભદ્ર સર્વસે નમો નમઃ, આપણે જો ભગવાનના કલ્યાણકારી આપણે પ્રાપ્ત કરવું હોય, ભગવાનના કલ્યાણ આપણે કરવું હોય, તો ભગવાનનું આપણે હંમેશા ગુણગાન ગાવું જોઈએ. દરેક વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. ગમે ત્યારે કંઈ પણ કરીએ આપણે, ગમે આપણે અત્યારે અગિયારસ કરીએ છીએ તો અગિયારસનું ફળ પણ આપણે શું કરીએ છીએ, જ્યારે આપણે પારણા કરીએ છીએ ત્યારે ભગવાનને આપણે શું કરીએ છીએ, ભગવાન આજે હું જે આજે વ્રત કરું છું ભગવાન તમને અર્પણ કરું છું. જો આવું કરીશું તો 100% છે એ ભગવાન છે એ આપણને 100% આપણને આપણું વળતર આપશે. તો આપણે બધા એમ કે છે ભગવાન અર્પણ કરો, અર્પણ કરો, અર્પણ કરો, તો ભગવાન શા માટે આપણને આટલો બધો આગ્રહ કરે છે કે મને અર્પણ કરો, તમે મને ભોગ ધરાવો, તમે જે બી કરો એ મને જ અર્પણ કરો, મને જ અર્પણ કરો. આટલો બધો ફોર્સ ભગવાન શા માટે કરે છે? આપણને તો ખબર છે કે ભગવાનને તો સહસ્ત્ર લક્ષ્મી છે, એમની સેવા કરે છે, તો આપણી સેવા સ્વીકારવા ભગવાન આટલા માટે આતુર શા માટે છે? હરે કૃષ્ણ. આપણે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈએ એટલા માટે ભગવાન સોચે, મતલબ ભગવાન કૃપાળુ છે એટલા કે આપણે જે પણ કરીએ એનું આપણને પોતાને બંધન ના લાગે, એ આપણે ભગવાનને આપી દઈએ તો ભગવાન આપણું બધું લઈ લે છે. કારણ કે માતાજી ધીરે ધીરે ભક્તિ કરીને ભગવાન એક સ્ટેજ એવી લાગશે કે એ ભક્તિને અનન્ય ભક્તિમાં કન્વર્ટ કરશે અને આપણે ગૌલોક વૃંદાવનમાં સ્થાન પામી શકીશું. હરે કૃષ્ણ માતાજી, એમ પણ કીધું છે ને કે તમે અગર મને ભોગ નથી ધરાવતા તો પાપ જ ખાઓ છો. પાપ જ ખાઓ છો. હરે કૃષ્ણ માતાજી, એ છે ને ભગવદ ગીતામાં યજ્ઞ ચક્ર નું આખું આપેલું છે ને પાપ ખાવાનું. ભગવાન હરી અને શુદ્ધ આપે છે. હા, એ બહુ સરસ, એકદમ પરફેક્ટ, બધા એકદમ સરસ. ભગવાનના અંશ છે, આપણે જ ભગવાનના અંશ છે. યસ પરેશા પ્રભુજી, બહુ સરસ કે ભગવાનના અંશ છે, ભગવાનનું છે ને ભગવાનને આપવાનું છે. બરાબર છે. હરી બોલ, હરી બોલ. બધા બહુ સરસ, બહુ સરસ. તો જો હું તમને અત્યારે એક પિક્ચર બતાવું. હા બોલો માતાજી. યસ માતાજી, હરી બોલ, હરી બોલ. જો આ તમને કદાચ કૃષ્ણ બકની લીલાની બધાને ખબર હશે, મને આ ચિત્ર બહુ જ ગમે છે. આ કોઈને આ સ્ટોરી ખબર હશે, બધાને ખબર હશે. કોઈને કેવી છે આ સ્ટોરી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ભગવાન જયારે માતાજી. હા હા મુક્તિ માતાજી, બોલે માતાજી. ભગવાનને એટલે કે જયારે અંદર એ રમતા હોય છે ત્યારે આવે છે એમ ફ્રૂટ વાળા બેન આવે છે અને પછીથી એ ફ્રૂટ માગે છે ભગવાન એમ. તો એ એક ફ્રૂટ પણ બદલે એકને બદલે બધા માગે છે એમ. તો પછી અંદરથી ભગવાન મુઠ્ઠી દાણા લઈને આવે છે અને આ બેનને આપે છે એમ. જે આ ફ્રૂટ વાળા બેન હોય છે ને એમને આપે છે. પછી એ દાણાને પેલા અંદર મૂકે છે પોટલીમાં અને એ લઈને જાય છે ને ખોલે છે, પોટલીના મોતી દાણાના મોતી બની જાય છે એમ. એટલે ભગવાનને બધું અર્પણ કરી દે છે ને, તો ભગવાન તેને સર્વસ્વ આપી દે છે એમ, એવું કહેવા માંગે છે. એમને નિસ્વાર્થ ભાવે આપ્યું હોય છે એમ. એમને એવું છે કે બાળક છે ને તો એને બાળકને એકને બદલે વધારે માગે છે તો કઈ નઈ, બાળક તો છે એમ, એને બધું જ આપી દો એમ. એ રીતે નિસ્વાર્થ ભાવ આપે છે. હરે કૃષ્ણ માતાજી, બહુ સરસ. જો આપણને બધાને ખબર છે ભગવાન નાના હતા તો પેલાના જમાનામાં તો કેવો વ્યવહાર હતો કે પૈસાનો વ્યવહાર નહોતો ને, દાણાના બદલામાં આપણે કઈ વસ્તુ લેતા હતા, એવું હતું ને. આપણે અનાજ આપવાનું, એના બદલામાં બધી વસ્તુ આપણને મળતી હતી. બરાબર. મેં પણ આવું મારા બાર્ટર સિસ્ટમ છે. હા હા યસ માતા પ્રભુજી, મેં મારા
મામાના ઘરે આવું જોયેલું છે હું નાની હતી ત્યારે. તો યશોદા મૈયા રોજ આવું કરતા હતા. તો એક દિવસ ભગવાન આવે છે અને શાકભાજી વાળા બેન હોય છે એની પાસેથી બધા ફ્રૂટ લઈ લે છે. અને પેલા જે શાકભાજી વાળા બેન છે એ ખૂબ દિલથી એને ભગવાનને જોઈ, જો કે ભગવાન કેવા છે, આપણને મોહિત થઈ જાય આપણે એમ. ભગવાનનું રૂપ કેવું સરસ છે કે જે થોડી બી ભગવાનને માનતું હોય અને એની સામે ભગવાન આવીને ઉભા રહી જાય તો ભગવાનનું રૂપ એટલું સરસ છે કે એ વ્યક્તિ મોહિત થઈ જાય. તો એ જે શાકભાજી વાળા બેન છે એ ભગવાન ઉપર મોહિત થઈ જાય છે, ભગવાનને બધું જ આપી દે છે. અને પછી જયારે આગળ જઈને ઘરે જઈને જોયે છે તો એ જે દાણા ભગવાનને આપ્યા હતા એ બધા સોનાના થઈ જાય છે. તો આ જે સ્ટોરી છે, પછી એક સુદામાની સ્ટોરી છે કે 2 ચાવલ મુઠ્ઠી ખાય છે અને એમને ઐશ્વર્ય આપી દે છે. તો આની ઉપરથી આપણને શું સમજવા મળે છે કે ભગવાન શું ઈચ્છે છે? ભગવાન એમ ઈચ્છે છે કે તમે મને આપશો ને તો હું તમને આટલું આપીશ. ભગવાન આપણને આટલું બધું આપવા માંગે છે. ભગવાન એટલા બધા કૃપાળુ છે, ભગવાન એટલા બધા દયાળુ છે. ભગવાન આપણને ખોબલે ને ખોબલે. એને કહેવાય ને કે આપણે તો પેલો તો દરિયો હોય ને, દરિયો ભરીને ભગવાન આપણને આપવા આવે છે, આપણે તો ચમચી લઈને ઉભા છીએ. આપણે બધા શું કરીએ છીએ? ચમચી લઈને ઉભા છીએ, આપો એમ. ભગવાન તો દરિયો આપવા બેઠા છે અને આપણે ચમચી લઈને બેઠા છીએ. તો ભગવાન એટલા બધા કૃપાળુ છે, એટલા માટે ભગવાન આપણને કહે છે તમે મને આપો, મને આપો, મને આપો, તમે મને આપશો. ભગવાન તો ભગવદ ગીતાની અંદર પોતે કહે છે કે મને આપો એમ. કોઈ વ્યક્તિ કોઈ દિવસ આપણે કોઈ દિવસ એવું જોયું ક્યાંક જઈને આપણે ભિખારી માગે, બરાબર ને? જનરલી શું હોય, માગે કોણ? ભિખારી માગે. આપણે બધા તો જે નીકળે ને, આપણે બધા ધન સંપત્તિ વાળા છીએ, આપણે બધાને તો અહંકાર છે, આપણે કઈ માંગતા હોય કોઈની પાસે, બરાબર? તો ભગવાન કે કઈ વાંધો નહીં, માંગો નહીં તો મને આપો. ભગવાન પોતે ભીખ માગે છે. આ જે બધી સ્ટોરી છે, આ જે આપણા ભગવાનની જે લીલાઓ છે, એ લીલાઓ ભગવાન શા માટે કરે છે? ભગવાન લીલાઓ કરે છે ભક્તોના ઉદ્ધાર કરવા માટે. ભગવાન આપણો જયારે અહીંયા છે તો ભગવાન શા માટે જન્મ લે છે? આપણા બધા માટે, ભક્તો માટે. કે ભગવાન છે એ લીલાઓ કરે અને પછી એ લીલાઓનું આપણે બધા શ્રવણ કરીએ, પઠન કરીએ, કે જેથી કરીને આપણે બધા પણ ભગવાનનો દ્વેષ કરીને અહીં આવ્યા છીએ તો પાછા ભગવત ધામ આપણે જઈ શકીએ. ભગવાન ખૂબ કૃપાળુ છે, ખૂબ કૃપાળુ છે. એટલા માટે ભગવાન છે એ વારંવાર કહે છે તમે મને અર્પણ કરો. આમાં એક 9.27 શ્લોક આવે છે, યત કરોસી યત અસ્નાસી યત જુઓસી દદાસી યત. ભગવાન એ શ્લોકમાં પણ એમ કહે છે યત તપસ્યસી કૌંતેય તત કૃષમદર્પણમ. આ શ્લોકમાં પણ ભગવાન એમ કહે છે કે તું તારું સર્વ મને અર્પણ કર. તું જે બી કરે, અર્જુનને એમ કહે છે તું જે બી કરે એ મને અર્પણ કર. ભગવાન એક સરખા શ્લોક વારંવાર કેમ આપે છે? જ્યારે ભગવાન વારંવાર એકને એક વસ્તુ કે ત્યારે આપણે સમજવું જોઈએ કે ભગવાન શા માટે વારંવાર એક વાત આપણને કરે છે. તો એ ભગવાન એટલા માટે કરે છે કે ભગવાનને ખબર છે કે આપણે બધા મંદ બુદ્ધિ વાળા છીએ, આપણને આપણી બુદ્ધિ છે એ જેને કહેવાય કે માયાથી આવૃત થઈ ગઈ છે. આપણે માયાના જે કહેવાય 3 ગુણોના અંદર આવી ગયા છીએ અને એટલા માટે આપણે છીએ એ આપણે ભગવાનની વાત સાંભળી શકતા નથી. અને ભગવાન આપણને વારંવાર કહે છે જો તમે આ નહીં કરો તો શું થશે? શૂન્ય, 0. પેલું કહેવાય ને કે ખોદ્યો પહાડ ને નીકળ્યો ઉંદર. અહીં તો ઉંદરે નહીં નીકળે. પહાડ ખોદશું તો ત્યાં તો ઉંદર નીકળે છે કહેવતની અંદર, પણ આપણે જો પહાડ ખોદીશું ભગવાન વગરનો, જ્યાં વચ્ચે ભગવાન નથી, એવો જો પહાડ આપણે ખોદશું તો આપણી પાસે ઉંદરે હાથમાં નહીં આવે. આપણે બધા પહાડ ખોદી રહ્યા છીએ, પણ આપણે જે બી કર્મ કરીએ છીએ, ઘણા કેવો તપ કરતા હોય છે, 12 વર્ષ સુધી નખ નહીં કાપવું, આવું તપ કરે છે ને. 12 વર્ષ સુધી ઊંડા માથે રહીશું, આવું તપ કરે છે ને. પણ તમે પછી ઊંડા માથે જઈને પૂછો એને ભાઈ શું કરે તું આ, તો એને પોતાને ખબર નથી હોતી કે પોતે આ શું કરે છે. આપણે તો બધા એવું પણ જોયું હશે, ખબર છે ઘણા લોકો બાળકનો જન્મ થાય એટલે કે ભિખારી બનાવે કે તમે એને ભીખ આપો એટલે એનાથી મોટો થાય, આવું વ્રત રાખતા હોય છે. આ બધા તપ જ છે ને, આવા તપ કરતા હોય છે. તો આવા બધા તપ છે, એ તપનું શું મહત્વ છે? ઘણા લોકો 12 વર્ષ સુધી એમ કે અમે નાશું નહીં, વાળ મોટા કરતા હોય, ખબર છે કે જો નાહીએ તો વાળ ખરી જાય, એમ લાંબા વાળ કરે. એમ કે અમે લાંબી ઘણી વાર ચંપલની બાધા લેતા.
તપની વાતો હોય. આ તપ જ છે. આ બધું આમ જોવા જઈએ એક જાતની તપશ્ચર્યા છે. પણ ભગવાન એમ કે છે તમે ગમે તેવી આવી તપ કરી લેશો, મને પ્રાપ્ત કરી શકશો નહીં. બધું શૂન્ય છે. તો કેટલા બધા લોકો આપણા સમાજમાં અજ્ઞાનતા છે, કેટલી બધી અજ્ઞાનતા ફરી રહી છે. એટલા માટે આપણે બધા ભેગા થતા લોકો આપણે છીએ. આપણે બધા જયારે બી લેવલ 1 ચાલુ થાય તો આપણે બધા બને એટલા કમસે કમ આ વખતે જીતેન્દ્ર ગોપાલ બધાને તમારે લાભ છે એમના માટે નહીં. આપણે જયારે કોઈને બે વ્યક્તિને પણ આપણે ભગવદ ગીતાના ક્લાસમાં લાવીશું તો એ વ્યક્તિ સમજશે, તો એના કારણે એના જીવનમાં પરિવર્તન આવશે. એ બીજા બે વ્યક્તિને કહેશે, એ બીજા બે વ્યક્તિને કહેશે, તો ધીમે ધીમે સમાજની અંદર પરિવર્તન આવશે. અને આપણા શ્રીલા પ્રભુપાદ છે, એમનું જે ગોલ છે એ જ આ હતો કે આખા વિશ્વમાં શાંતિ ક્યારે આવશે, કે આખા વિશ્વમાં ભાવના જયારે થઈ જશે તો ઓટોમેટિક કોઈ વ્યક્તિને શીખવવું નહીં પડે કે તમે દાન કરો, કોઈને કેવું નહીં પડે કે તમે જેને કહેવાય કે બધું રાખો, કોઈને કેવું નહીં પડે કે તમે કોઈ બાળકોને કેવું નહીં પડે કે તમે તમારા બાળકોને રાખો, માતા પિતાને રાખો. જો ફોરેનમાં તો કેવું છે કે માતા પિતા બાળકોને નથી રાખતા અને બાળકો છે માતા પિતાને નથી રાખતા. આપણે તો ઇન્ડિયામાં સારું છે, જો કે થોડું ધીમે ધીમે આપણે દૂષણ આવતું રહ્યું છે કે આ બધા જે પાશ્ચાત્ય દેશના જે દૂષણો છે આપણે આવે છે, અને આપણા જે સારા સારા જે કર્મો છે, આપણા સારા સારા જે ધર્મ છે, સારા સારા જે ગુણો છે એ લોકો અપનાવી રહ્યા છે અને આપણે અવગુણ અપનાવી રહ્યા છે. તો ધીમે ધીમે આપણા જે ભારતીય સંસ્કૃતિ છે એ લોપ થતો જાય છે અને આપણી સંસ્કૃતિ બહારમાં ઉદય થતો જાય છે. તો આપણે બધાએ જેને કહેવાય કે ચૈતન્ય ચરિતામૃત પણ આવે છે ને કે તમે એક વ્યક્તિ છે ભારતની અંદર, જે વ્યક્તિ છે દરેક વ્યક્તિએ પ્રીચર બનવું પડે. તો દરેક વ્યક્તિ તો નથી બનતી. અત્યારે આપણે જોઈએ છે કે આટલા બધા આપણી ગુજરાતની કેટલી બધી પબ્લિક છે, એમાંથી આપણે ભાગવતના ક્લાસમાં કેટલા હોતા હશે, બરાબર? ગુજરાતની અંદર આપણે કેટલા આવે છે, બધાને ખબર છે કે આપણે જે આ દુનિયામાં આવ્યા પછી આપણે કઈ સાથે લઈને આવ્યા નથી, કઈ લઈને જવાનું નથી, બધું આપણને ખબર છે, પણ આપણે છોડી શકતા નથી. જો ઘણા બધા લોકો એવા છે, હા ભગવાન છે, ખબર છે, હા આપણે કઈ સાથે નથી લાવ્યા, નથી લઈ જવાનું, એવું બોલતા તમે બધા સાંભળ્યા જશે. ક્યાં શું લઈને આવ્યા છે, શું લઈને જવાનું છે, બરાબર? આવી મોટી મોટી વાતો તો કરતા હોય છે, પણ એ જે વાત કરે છે એ જીવનમાં ઉતારતા નથી. તો આપણને ભગવદ ગીતાના અને ભાગવતમના શ્લોકમાંથી એ શ્લોકને આપણે પ્રેક્ટિકલ આપણા જીવનમાં ઉતારવાથી પોતાને પરિવર્તન આવે છે. આપણા બધામાં પરિવર્તન આવેલું છે અને એ પરિવર્તન એટલા માટે આવ્યું છે કે આપણે એને જીવનમાં ઉતારી રહ્યા છીએ. અને આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને ઘરે બેઠા, મેં તો સપના વિચારવાનું તો કર્યું કે ભાગવતમ છે એ સવારમાં ઘરે બેઠા સાંભળવા મળશે. જો કથા કરવી, હું નાની હતી અમારા ઘરે બધા કે ને પિતૃ નડે એટલે ભાગવતમ કથા બેસાડે, તો અમારા ઘરે પર 7 દિવસ પારણ બેસાડી હતી. કેટલું અઘરું છે, બરાબર? દિવસ કન્ટિન્યુઅસ તમે, અને એમાંય તે આપણને ભાગવતમનો જે મેઇન જે આપણો જે ભક્તિનો જે ગોલ છે એ તો આપણને સમજાવતા નથી. ફક્ત ને ફક્ત 10મા સ્કંદની લીલાઓ જ આપણને ભગવાન કહે છે. લીલાઓ સાંભળવી જોઈએ, પરિવર્તન આવે છે, પણ ક્યારે? કે જયારે શુદ્ધતા આવે ત્યારે. એ આપણામાં આવી નથી એટલે આપણે એ જે 7 દિવસ આપણે સાંભળીએ છીએ ભાગવત કથા, તો એ ભાગવત કથા સાંભળે છે તો કેટલામાં પરિવર્તન આવે છે, બરાબર? આપણે જોઈએ છીએ. તો આ શ્લોક છે એ શ્લોક ખરેખર જે આપણે શ્લોકને જે આપણે જીવનમાં ઉતારવો હોય, બરાબર, તો શું ક્ષેમમ વિંદનથી આપણે કરવાની છે. ભગવાન છે આપણું કલ્યાણ કરે, આપણે વિનંતી એટલે આપણે પ્રાપ્ત જ કરીએ. આપણે તો એના માટે શું કરવું પડે? સુભદ્ર સર્વસે નમઃ. આપણે ભગવાનને આપણને કાયમ કહેવા છે કે તમે જે બી કરો મિડલમાં તમે ભગવાનને રાખો, ભગવાનને યાદ કરી અને દરેક કર્મ કરો. યાદ કરી, હવે ગોપીઓ છે તો ગોપીઓ ક્યારેય ભગવાનને ભૂલી નહોતી, બરાબર? તો આપણે પણ એવું કરવું જોઈએ કે યાદ નહીં રાખવાના, ભૂલવાના નહીં, યાદ નહીં કરવાના પણ ભૂલવાના નહીં. તો આપણે એવી રીતે કરીએ કે જેથી કરીને ભગવાનને આપણે ભૂલી એટલે યાદ કરવાની જરૂર જ ના પડે, બરાબર છે? તો આપણે બધા પ્રયત્ન કરીએ, સવારથી સાંજ સુધી આપણે 24 કલાક ભગવાનનું નામ લેવાનો પ્રયત્ન કરીએ.
હરે કૃષ્ણ પાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ સિંધુય એવ ચ પતિતાનાં વૈષ્ણવેભ્યો પાવનેભ્યો નમો નમઃ વૈષ્ણવેભ્યો નમઃ અનંત કોટિ વૈષ્ણવ જય વૈષ્ણવ શ્રી પ્રભુપાદ પ્રભુપાદ કી જય જય ગ્રંથરાજ શ્રીમદ શ્રીમદ ભાગવતમ ભાગવતમ ભગવદ ગીતા રામાયણ ચેતન કી જય સદગુરુ શ્રી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી આજે સુદામા સેવન છે કોઈ હરે કૃષ્ણ નથી માતાજી કોઈ આજે ઓકે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ દંડવત પ્રણામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ